हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं सातमना दिवसे ठंडू खाई शकाय एवी सातम स्पेशल थाळीनी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए। अने रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो सौ प्रथम आपणे कंटोलानुं शाक बनावीए जे ठंडू खाई शकाय एवुं छे। तो आपणे अहीं 250 ग्राम जेटला कंटोलाने उपरथी छाल उतारीने આવી રીતે સુધારી લેવાના છે। હવે આ કંટોલાને વઘાર કરી લઈએ। તો અહીં મેં જાડા તળિયાવાળા વાસણમાં 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। અને ત્યારબાદ જો લસણ ખાતા હોય તો 1 ટેબલસ્પૂન જેટલી સૂકા લસણની ચટણી ઉમેરવાની છે। અને આ ન ખાતા હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી શકો। હવે આપણે જે કંટોલા સુધાર્યા હતા એ એડ કરી દઈશું અને એને મિક્સ કરી દઈશું। ત્યારબાદ બીજા મસાલા કરીએ। તો બીજા મસાલામાં 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને બસ હવે મિક્સ કરી લેવાનું છે। બીજા કોઈ મસાલા કરવાની જરૂર નથી। હવે આપણે ચીબુ ઉપરથી ઢાંકી અને ઉપર આવી રીતે પાણી અડધો કપ જેટલું નાખી દઈશું। અંદર પાણી નહીં નાખવાનું। હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આ કંટોલાના શાકને આપણે પકાવવાનું છે। તો વચમાં એક વખત 5 મિનિટ થાય એટલે ચેક કરી લઈએ। તો તેલ છૂટું પડી ગયું છે, એક વખત મિક્સ કરી લેશું અને ચમચાની મદદથી કંટોલા ભાંગીએ તો એ ભાંગતા નથી, એનો મતલબ હજી થોડા કાચા છે। તો હજી આપણે 2 થી 3 મિનિટ માટે રાખી દઈશું। તો ઉપરનું પાણી છે એ બધું જ બળી જાય અને વરાળ થઈ જાય ત્યાં સુધી આપણે કંટોલાને પકાવવાના છે। તો ફરીથી આપણે ચેક કરીએ તો હવે ચમચાની મદદથી કંટોલા ભાંગી જાય છે, એનો મતલબ કે કંટોલા પરફેક્ટ કૂક થઈ ગયા છે। તો હવે બસ આપણે આ શાક છે તૈયાર થઈ ગયું છે। ગેસ બંધ કરી દઈશું અને આને સાઈડમાં રાખી દઈએ। અને હવે બનાવીએ આપણે આની સાથે ખાવાના પરોઠા। પરોઠા માટે મેં અહીં 1 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જેને એક વાસણમાં લઈશું। અને ત્યારબાદ મસાલામાં આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલું આખું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું। અને હવે આપણે અડધો કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરવાની છે। અહીં મેથી ન નાખવી અને મોણ માટે 1 ટેબલસ્પૂન જેટલું તેલ। હવે બધી વસ્તુને મિક્સ કરી અને ધીરે ધીરે પાણી એડ કરતા જઈને એકદમ રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લેવાનો છે। અહીં લસણ કે મેથી કે કોઈ બીજો ફ્લેવર એડ ન કરો, આ એકદમ સરસ સિમ્પલ પરોઠા જ બનાવવાના છે। તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે થોડું તેલ નાખી અને એને 5-1 મિનિટ માટે કૂણવી લેશું। તો લોટ કૂણવાઈ ગયો છે। હવે આપણે આ લોટને રેસ્ટ માટે રાખી દઈશું ને જ્યાં સુધી રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે રાયતું બનાવીએ। તો અહીં મેં 2 નાની સાઇઝના કેળા લીધા છે અને અહીં આપણે હવે કેળાના રાયતા બનાવવા માટે 2 કપ જેટલું દહીં છે એને મેં ફેટી લીધું છે। આપણે ફરીથી વાસણમાં લઈને ફેટી લેશું અને આ દહીં ફૂલ ફેટ દૂધનું બનાવેલું છે। ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ, 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, પિંચ જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલા રાઈના કુરિયા એડ કરી દઈશું અને 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર। તમે ઈચ્છો તો આમાં 1 તીખું લીલું મરચું નાખી શકો, મેં અત્યારે ઉપયોગ નથી કર્યો। તો બધું મિક્સ થઈને તૈયાર છે। હવે આપણે જે કેળા લીધા હતા એને ઝીણા સુધારી લીધા છે એ એડ કરી દઈશું અને એને મિક્સ કરી દઈશું। તો આપણું આ કેળાનું રાયતું તૈયાર છે, એને ફ્રીજમાં રાખી દઈશું। અને હવે આપણે સલાડ બનાવીએ। તો મેં અહીં 1 ગાજરને ઝીણું ખમણી લીધું છે, જેમાં આપણે 1 ઝીણી સમારેલી કાકડી અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર અને મસાલામાં 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું, 1/2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ચમચી જેટલા લીંબુનો રસ। તમે ઈચ્છો તો અહીં તીખું લીલું મરચું ઉમેરી શકો, પણ આ વસ્તુ બાળકો પણ ખાતા હોય છે એટલે મેં અત્યારે લીલું મરચું નથી ઉમેર્યું। તો આપણું આ સલાડ તૈયાર છે। હવે આપણો લોટ રેસ્ટ થઈને તૈયાર થઈ ગયો છે। તો આપણે એમાંથી પરોઠા બનાવી લઈએ। તો લોટને આપણે ફરીથી કૂણવી લઈશું। તો આપણો લોટ તમે જુઓ એકદમ સરસ સ્મૂથ બની ગયો છે। એમાંથી મીડિયમ સાઇઝનો લુઓ લઈ અને એની એકદમ આપણે પાતળી રોટલી વણીએ એ રીતે, જેમ થેપલા બનાવીએ એવી રીતે થેપલા વણી લેવાના છે। તો એકદમ પતલી રોટલી વણીએ એવી રીતે મેં આ પરોઠું વણી લીધું છે। હવે આપણે આ પરોઠાને શેકી લેવાનું છે। તો અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર મેં લોઢી ગરમ કરી લીધી છે। ત્યારબાદ જ પરોઠા છે એમાં શેકવા માટે રાખવાના। એક સાઈડ છે થોડા શેકાઈ જાય એટલે પલટાવી અને તેલ લગાવી લેવાનું। આ પરોઠા તેલમાં જ બનાવવા, ઘીમાં ન બનાવવા। હવે એક સાઈડ પાકી ગઈ છે તો આપણે પલટાવીને બીજી સાઈડ પણ તેલ લગાવી દેવાનું છે। અને તમે જોઈ શકો છો મીડિયમ ગેસની ફ્લેમ પર આ પરોઠામાં આ ટાઈપની ડિઝાઇન આવી જોઈએ અને બંને સાઈડ આપણે ગોલ્ડન યલો જેવા શેકવાના છે। હાઈ ગેસની ફ્લેમ પર કે લો ગેસની ફ્લેમ પર પરોઠા ન બનાવવા।
તો પેલું પરોઠું તૈયાર થઈ ગયું છે. અને આ જ રીતથી હું બીજા બધા પરોઠા બનાવી લઈશ. તો મારી પાસે બધા પરોઠા બની ગયા છે. હવે આપણે સર્વ કરીએ. તો મેં બધી જ વસ્તુ એક થાળીમાં રાખી દીધી છે અને એની સાથે મીઠાઈમાં મેં મોહનથાળ અને લીસા લાડુ રાખ્યા છે, જેની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે જોઈ શકો છો. આશા રાખું કે આ સાતમમાં તમને આ રેસીપી છે એ જરૂરથી ઉપયોગી થશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.